હસડો શાયરને મનાવી હાલો એ મારા હસડો રૂઠેલા હાયર મારા દાદા લખુનો વ્યવહાર મારા દાદા બીજેની ઓળખાણો પણ જો આ તલાલવાડી જગ્યા માથે દુબળી વસ્તી છે પણ બેટા એ આ જગ્યા માથે મારી દુબળી વસ્તીની જો માયા મેલું અને કદાચ મારી વસ્તી આ જગ્યા માથે મેં દાદા લખુની દેવી મેં બાપ બીજલની દેવીએ બોલી માંડી છે ને એ બોલીએ આઈલાવો અને બેટા જો કદાચ આ જગ્યા માથે જો સાઈલનું બાવડું વેગરું મેલું ને તેથી મને દાદા લખુની દેવીને મને બાપ બીજલની દેવીને મને ખોજ લાગી જાય અરે ઓ લેતી ઓ તો લેતી આમ તો જો મળે આ વસ્તીની આંખમાં આહુડું આવે મારા બાપ લખુની દેવી મારા દાદા બીજલની દેવી જોઈ જીવ સતીની માયા વેગડી દાતી દેવદેની વાટે વસ્તી ગઈ હોય ઓલા મારા બાપ પાલવ સામે જે વાદીએ વાદ માંડ્યો તો એ એમ કોઈ વસ્તી સામે વાદ માંડે તેથી મારી પારકરીને કદાચ હાથ કરે मेरी कुमासी ना या हुडली लुसनारी भले कोई तारी कलोई आहुડા પડે કોઈ તારી કુમાસી આहुડા પડે અને તેથી કદાચ મને બાપ લખુની દીવીને મને રણની દીવીને હાથ કરે અને જો મારી કુમાસીના આहुડા તો લૂસું લઈને પરમાર કોઈને 50 માથે 5-5 વર્ષના વાણા વીતી ગયા હોય અને કોઈના ખોરે ખોટ હોય અને કોઈ મને ખોડિયાલ પાસે કદાચ હાથ કરે
અને બેટા જો હુકાઈ ગયેલા ખોળસા લીલા કરી જો દીકરા જેવા દાન ન દઉં ને સોલંકી વીર વાસના અરે મારી વેગળ ગાના વારું મારા હાઈલા હળકવાના પાલવના ભલામણા મારી કરિયાત મારી વસ્તી એના તો કામ કરું પણ કોઈ મારી નાયકની માલિકા હાડા તંદીનો હાલેલો હળકવા હોય એ કોઈ ડાઢેલું હોય કોઈ વાઢેલું હોય કોઈને કારોતરા નાગ આભડી ગયા હોય અને કદાચ મને સોલંકી વાસણાના નામની સાટ નાખે અને જો હાઈલો હળકવા જો પાલવી નો જ આવને